કેમ છો મારા વહાલા ગુજરાતી મિત્રો, હું સંજય દવે ગુજ્જુ સંજયમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત કરું છું। આજના આ વિડીયોમાં મિત્રો આપણે વાત કરશું કે વિવો દ્વારા ભારતમાં તેનો નવો અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ફોન લોન્ચ કરી દીધો છે અને આ ફોનનું નામ છે Vivo V15 Pro અને આ ફોનની ભારતમાં શું છે પ્રાઇસ, સ્પેસિફિકેશન, અવેબિલિટી અને આ ફોનમાં શું છે ખાસ વાતો અને નબળાઈઓ, તો આ તમામ વિગતોને જાણવા માટે જોતા રહો ગુજ્જુ સંજય, તો ગુજ્જુ સંજય ઇઝ ઓન। તો આ વિડીયો શરૂ કરતા પહેલા આપ સર્વ મિત્રોને ખાસ વિનંતી છે કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી લો, કારણ કે અહીં આપને ટેકનોલોજી આધારિત ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને ટ્રસ્ટેબલ વિડીયો મળી જશે। તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ આ ફોનના હાર્ડવેર અને પરફોર્મન્સ વિશે। તો આ ફોનમાં તમને ઇન્ડિયાની અંદર ફર્સ્ટ ક્વાલકોમ સ્નેપડ્રેગન 675 નો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ જે પ્રોસેસર છે તે ઓક્ટા કોર પ્રોસેસર છે અને તેના પરફોર્મન્સ વિશે વાત કરીએ તો પરફોર્મન્સ ખૂબ જ સારું જોવા મળશે। જો તમે પણ પબજી રમવાના છો આશિક તો નોર્મલ મોડ ઉપર ખૂબ જ સારી રીતે તમે પબજી પ્લે કરી શકશો। ત્યાર પછી મિત્રો સેકન્ડ વાત કરીએ આ ફોનના ડિસ્પ્લે હાઇલાઇટ વિશે। તો આ ફોનની અંદર પણ તમને ડિસ્પ્લે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ મળી જશે। વાત કરીએ ડિસ્પ્લેના સ્પેસિફિકેશન વિશે તો તેની અંદર તમને ફૂલ વ્યૂ ડિસ્પ્લે જોવા મળશે। ડિસ્પ્લેમાં તમને કોઈ પણ પ્રકારનું કટ અથવા તો નોચ જોવા મળશે નહીં। વાત કરીએ આ ફોનની ડિસ્પ્લેની સાઇઝ વિશે તો આ ફોનની અંદર તમને 6.39 ઇંચની ડિસ્પ્લે જોવા મળશે અને આસ્પેક્ટ રેશિયો વિશે વાત કરીએ તો 19.5/9 આસ્પેક્ટ રેશિયો તમને જોવા મળશે। ત્યારબાદ મિત્રો આ ફોનની અંદર તમને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ફીચર્સ મળી જશે। તેની અંદર ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સ્કેનર અને આ જે ફિંગરપ્રિન્ટ સ્કેનર છે તે 5મી જનરેશનનું સ્કેનર છે, ખૂબ જ અપડેટ છે અને તેની સ્પીડ પણ તમને સારી મળી જશે। તેની સાથે સાથે આ જે ફોન છે તેના ડિસ્પ્લે રિઝોલ્યુશનની વાત કરીએ તો ફૂલ HD+ રિઝોલ્યુશન મળી જશે અને ડિસ્પ્લેની પ્રકારનો વાત કરીએ તો તમને સુપર એમોલેડ ડિસ્પ્લે આ ફોનમાં જોવા મળશે। હવે મિત્રો નેક્સ્ટ વાત કરીએ આ ફોનના કેમેરા સ્પેસિફિકેશન વિશે। તો આમાં ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ કેમેરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ ફોનનું કેમેરા જે ફીચર છે તે પણ ખૂબ જ મહત્વનું છે। વાત કરીએ આ ફોનના રિયર કેમેરા વિશે તો આ ફોનમાં તમને ટ્રિપલ રિયર કેમેરા મળી જશે। જો વાત કરીએ પ્રાઇમરી કેમેરા અને સેન્સરની તો તે તમને મળી જશે 48 મેગાપિક્સલનો 1.8 અપર્ચરની સાથે। સેકન્ડ કેમેરાની વાત કરીએ તો તે તમને મળી જશે 8 મેગાપિક્સલનો અને આ સેન્સર છે મિત્રો ડેપ્થ મેજરિંગ માટે, મતલબ કે જો તમે બોકે ઇફેક્ટ અથવા તો બ્લર બેકગ્રાઉન્ડના ફોટોગ્રાફ્સ વધારે ક્લિક કરવાનું પસંદ કરો છો તો તેમાં તમને મદદ કરશે। ત્યાર પછી જે થર્ડ સેન્સર છે તે તમને મળી જશે 5 મેગાપિક્સલનું અને આ જે સેન્સર છે તે અલ્ટ્રા વાઇલ્ડ ફોટોગ્રાફીમાં તમને મદદ કરશે। નેક્સ્ટ મિત્રો વાત કરીએ આ ફોનની ઓપરેટિંગ સિસ્ટમ વિશે। તો આ ફોનની અંદર તમને Android 9 મતલબ કે 5 મળી જશે અને તે બેજ હશે વિવોનું પોતાનું જે બેજ વેરિયન્ટ, મતલબ કે ફન ટચ જે ઓપરેટિંગ સિસ્ટમ છે અને આ ફન ટચ 9 તમને આ ફોનમાં મળી જશે। ખૂબ જ સારી વાત છે, પરંતુ વિવોની જે ફન ટચ UI છે તે થોડી લેગી છે, પરંતુ તેની સાથે સાથે તમને Android 9 ખૂબ જ લેટેસ્ટ અપડેટ મળી જાય છે, તે એક સારી વાત છે। ત્યાર પછી મિત્રો વાત કરીએ આ ફોનના બેટરી બેકઅપ વિશે। તો આ ફોનની અંદર તમને 3700 mAh ની બેટરી મળી જશે અને આ ફોનની અંદર તમને જે ચાર્જર એડેપ્ટર આપવામાં આવે છે 18 વોલ્ટ ફાસ્ટ ચાર્જરનો પણ તમને સપોર્ટ મળી જાય છે। પરંતુ અહીંયા હું એક ડાઉન સાઇડ મિત્રો ગણીશ, કારણ કે અહીંયા આ ફોનમાં અંદર તમને ટાઈપ C નો સપોર્ટ મળશે નહીં। અહીંયા તમને જે કેબલ દેવામાં આવે છે તે USB to માઇક્રો USB કેબલ દેવામાં આવશે, પરંતુ અહીંયા આ ફોનમાં એક ડાઉન સાઇડ ગણી શકાય। જો ખરેખર ટાઈપ C સપોર્ટ મળી જાય તો ખૂબ જ સારી વાત રહેત। ત્યાર પછી મિત્રો વાત કરીએ આ ફોનના વેરિયન્ટ વિશે। તો આ ફોનનું વેરિયન્ટ અત્યારે હાલ ઇન્ડિયામાં સિંગલ વેરિયન્ટ તમને મળી જશે 6GB રેમ અને 128GB ઇન્ટરનલ સ્ટોરેજ, તે ખૂબ જ સારી વાત છે। અને જો આ વેરિયન્ટની પ્રાઇસ વિશે, મતલબ કે ઇન્ડિયામાં શું છે પ્રાઇસ, તેની વિશે વાત કરીએ તો તે તમને 28,990માં મળી જશે। ત્યારબાદ મિત્રો કેમેરા સ્પેસિફિકેશનની અંદર આપણે એક વાત જણાવી રહી ગઈ કે તમને જે સેલ્ફી કેમેરો, મતલબ કે ફ્રન્ટ કેમેરો મળી જશે પોપઅપ સેલ્ફી કેમેરો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સેલ્ફી છે અને આ જે પોપઅપ સેલ્ફી કેમેરો છે તે મિત્રો 32 મેગાપિક્સલનો જોવા મળશે અને આ પોપઅપ સેલ્ફીની સાથે સાથે તમે ફેસ અનલોક માટે પણ આ કેમેરાનો ઉપયોગ કરી શકશો। વાત કરીએ મિત્રો આ ફોનના વેરિયન્ટ બાદ આ ફોન કયા કયા કલરમાં જોવા મળશે, તો તે તમને બે અલગ અલગ કલર
વેરિયન્ટમાં જોવા મળશે। પહેલું છે ટોપાઝ બ્લુ અને ત્યારબાદ રેડ કલરનું તમને આ બે અલગ અલગ કલરમાં વેરિયન્ટ જોવા મળશે। ત્યાર પછી સિક્યુરિટી સિસ્ટમ વિશે વાત કરીએ તો અહીંયા તમને ડબલ સિક્યુરિટી સિસ્ટમ જોવા મળશે। પહેલું મેં આગળ વાત કરી તેમ ડિસ્પ્લેમાં તમને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી જશે, જે ખૂબ જ સારી રીતે કામ કરે છે અને 5મી જનરેશનનું ફિંગરપ્રિન્ટ સેન્સર અને ખૂબ જ અપડેટ તેમાં સારું છે। ત્યારબાદ મિત્રો અહીંયા તમને રિયરમાં ફિંગરપ્રિન્ટ સેન્સર મળશે નહીં, મતલબ કે ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી જાય છે, પરંતુ ફ્રન્ટમાં તમને ફેસ અનલોક સિસ્ટમ મળી જશે। ત્યારબાદ મિત્રો વાત કરીએ સિમ કાર્ડ સ્લોટ વિશે તો અહીંયા તમને સિમ કાર્ડ સ્લોટ જે છે તે બે અલગ અલગ ટ્રે દેવામાં આવે છે। એક ટ્રેમાં તમને ડ્યુઅલ સિમ કાર્ડનો ઉપયોગ કરી શકશો અને સેકન્ડ ટ્રેની અંદર તમે એક્સ્ટ્રા માઇક્રો SD કાર્ડનો ઉપયોગ કરી શકશો અને જેની મદદથી તમે 256 GB સુધી તમારી ઇન્ટરનલ જે મેમરી છે તેને એક્સટેન્ડ કરી શકશો। ત્યારબાદ મિત્રો કનેક્ટિવિટીની વાત કરીએ તો આ ફોનની અંદર ખૂબ જ અલગ અલગ અને વિવિધ પ્રકારની કનેક્ટિવિટી અને સેન્સરનો સપોર્ટ મળી જશે, જેમાં તમને 3.5mm ઓડિયો જેક, વિવિધ પ્રકારના વાઈફાઈ, બ્લૂટૂથ, GPRS, વિવિધ પ્રકારનું ઘણું જ તમને ઇન્ટરેસ્ટિંગ જે છે તે કનેક્ટિવિટી પણ મળી જશે। ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આ ફોનની ઇન્ડિયામાં અવેબિલિટી શું છે, ક્યારથી તમે આ ફોનને પરચેસ કરી શકશો। તો અત્યારે હાલ આ ફોનનું પ્રી બુકિંગ શરૂ થઈ ચૂક્યું છે વિવિધ પ્રકારની વેબસાઇટ ઉપર। તો તમે અહીંયા એમેઝોન, ફ્લિપકાર્ટ, ત્યારબાદ પેટીએમ, સ્નેપડીલ અને વિવો ઇન્ડિયાનો જે ઓનલાઈન સ્ટોર છે ત્યાં જઈને પ્રી બુકિંગ કરાવી શકો છો અને આ ફોન તમને સૌ પ્રથમ 6 માર્ચથી દેવાનું, મતલબ કે સેલ મારફતે પ્રોવાઈડ કરવાનું શરૂ થશે। તો આ છે મિત્રો તેની અવેબિલિટી। હવે વાત કરીએ આ ફોનની અંદર શું છે ખાસ વાતો અને શું છે નબળાઈઓ। તો સૌથી પહેલાં વાત કરી લઈએ આ ફોનની ખાસ વાત વિશે। તો મેં આગળ વાત કરી તેમ આ ફોનની અંદર તમને ઇન્ડિયાનું લેટેસ્ટ પ્રોસેસર મળી જશે, સ્નેપડ્રેગન ક્વાલકોમ 675 અને સારું એવું પરફોર્મન્સ મળી જશે અને તેની સાથે સાથે આ ફોનમાં પોપઅપ સેલ્ફી પણ એક સારું એવું ફીચર્સ કહી શકાય। ત્યારબાદ 18V ફાસ્ટ ચાર્જર અને પોપઅપ સેલ્ફી 32 મેગાપિક્સલનું મળી જાય છે। ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર પણ સારું એવું કહી શકાય અને આ જે ફિંગરપ્રિન્ટ સેન્સર છે તે 5મી જનરેશનનું છે અને સારી રીતે કામ કરે છે। હવે મિત્રો વાત કરીએ આ ફોનની ડાઉન સાઇડ મતલબ કે નબળાઈ વિશે। તો આ ફોનની જે પ્રાઇસ છે તે પણ એક નબળાઈ ગણી શકાય મિત્રો, પરંતુ પ્રાઇસની સાથે સાથે તમને ઘણા જ પ્રીમિયર જે છે તે સ્પેસિફિકેશન આ ફોનમાં મળી જાય છે। ત્યારબાદ નેક્સ્ટ નબળાઈ તે કહી શકાય કે આ ફોનમાં આપણને માઇક્રો USB Type-C મતલબ કે Type-C નો સપોર્ટ મળતો નથી, તે પણ એક તેની ડાઉન સાઇડ કહી શકાય। તો આ છે મિત્રો આ ફોન વિશે મારો ઓપિનિયન અને રિવ્યૂ। હવે ફાઇનલી આ ફોન તમારે લેવો જોઈએ કે ના લેવો જોઈએ। જો તમે એક સારા પ્રીમિયર ફોનની શોધમાં છો, તમે એક વિવોના આશિક છો, તમે પ્રિફર કરો છો વિવોનો ફોન, તમારે એક સારો એવો પોપઅપ સેલ્ફી કેમેરો જોવે છે અથવા તો તમારે ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર જોવે છે અને તમારું બજેટ છે 30,000 સુધીનું, તો તમે મિત્રો વિવો V50 Pro ફોનને પ્રિફર કરી શકો છો, કારણ કે આ ફોન ખૂબ જ પ્રીમિયર ફિલિંગ આપશે અને સારી એવી શ્રેણીમાં આ ફોન કામ કરે છે। હવે મિત્રો વાત કરીએ કે આ ફોન કોના માટે નથી। જો તમારી બજેટ માત્ર ને માત્ર 10,000 થી 12,000નું છે તો આ ફોન હું તમને પ્રિફર કરીશ નહીં, પરંતુ મારું પર્સનલી એવું ઓપિનિયન છે કે જો તમે એક સારો એવો ફોન પરચેસ કરવાનું વિચારી રહ્યા છો તો 28 તારીખ સુધી રાહ જુઓ, કારણ કે 28 ફેબ્રુઆરીના રોજ રેડમી દ્વારા ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ફોન લોન્ચ થવા જઈ રહ્યો છે, રેડમી નોટ 7। અને આ રેડમી જે બ્રાન્ડ છે તે શાઓમીની સબ બ્રાન્ડ છે અને સારો એવો બજેટ ફોન તમને મળી જશે અને તેમાં પણ તમને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ફીચર્સ મળી જશે। અને જો પ્રાઇસની વાત કરીએ તો આ ફોન તમને 11,500 થી 10,000 સુધીમાં મળી જશે। તો આ છે મિત્રો મારા આ ફોન વિશે ઓપિનિયન અને રિવ્યૂ। જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। સાથે સાથે જો આ વિડીયો વિશે તમારો કોઈ પણ હોય સવાલ કે અભિપ્રાય તો વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં મને પૂછવાનું ભૂલશો નહીં। આ સિવાય જો હજી સુધી તમે મને સોશિયલ મીડિયા પર ફોલો નથી કરતા તો તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં, તે લિંકને ક્લિક કરો અને મને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર। તો આજના આ વિડીયોમાં મિત્રો બસ એટલું જ। ફરી જ મળશું આવા નવા ઇન્ટરેસ્ટિંગ ટેકનોલોજી અને મોબાઈલથી જોડાયેલા વિડીયો સાથે। ત્યાં સુધી રજા આપશો। જય જય ગરવી ગુજરાત।